એવી કહો હું તમને આખો બહાર લઈ જઈશ. આ જો દરવાજો બી નથી ખુલતો. પોસ્ટ તો આપણા ઘરની બહાર જો કે this મારો પગ દેખાય. દાદાની ગાડી જો અહીંયા સ્નો જો મારો પગ બી આઈ થિંક અંદર ઘસાઈ જશે. આખું બધું અંદર સ્નોમાં કવર છે. ટ્રાય કરું છું, પેન્ટ ભીનો થશે પણ વો જો મારો પગ આ ઠંડુ છે. આ જો ટાયર ઓકે દે નામ લખાયું આપણી કાર અને આટલો ભારી જથ્થો છે સ્નોનો. ત્યાં મેં મારા બૂટ તો જો અને હવે લાગતો નથી કે કોઈ બી ગાડી આજના દિવસમાં નીકળી શકે. એ લોકો તો ગાર્બેજ જો. સો ધીસ ઇઝ ધ કન્ડિશન આઉટસાઇડ રાઇટ નાઉ. બધી ગાડીઓ સ્નોમાં છે. Get all the tarps. Everything is in snow. Okay, me. Thank you. Back home in Josie.